નમસ્તે વિદ્યાર્થીઓ, કેમ છો બધા? ગુડ મોર્નિંગ. અરે વાહ, બધા વિદ્યાર્થીઓ ખૂબ સરસ રીતે મળી રહ્યા છે. જાણે એમ સ્કૂલે આવતા હોય ને કે મળતા હોય, એવી જ રીતે બધા વિડીયો જોવે છે સરસ મજાનું. પછી જે ટીચર જે વિડીયો જોવે અને ભવિષ્યમાં લખવાનું કે છે એ બધું પોતાના જ્ઞાન લખી રાખે છે. કારણ કે દર ગુરુવારે જો મીટિંગ હોય ત્યારે હું બુક જોવા માંગુ છું. ઘણા બધા વિદ્યાર્થીઓ મને બતાવે છે લખીને. હા, રોજે રોજ ઘણા વિદ્યાર્થીઓ ફોટા પણ પાડી પાડીને એના ટીચરને મોકલે છે. ટીચર આજે આટલું લખાયું ને થઈ ગયું છે. વેરી ગુડ, સરસ. હવે આજના વિડીયોની અંદર આપણે એ શબ્દના અર્થો શીખવાના છે. ચિત્ર ઉપરથી ખાલી જગ્યા શીખવાની છે, બરાબર છે ને? પૂરતો શબ્દ જ્યાં હોય એ લખતા શીખવાનો છે. તો ચાલો આપણે બધાએ આજે એ ચિત્ર અહીંયા તમને આપેલા હશે. અહીંયા કારેલાનું, અહીંયા કરેલના ફૂલનું, અહીંયા ટેબલનું, અહીંયા જલેબીનું એવા ચિત્ર આપેલા હશે. અહીંયા કેળાનું, અહીંયા મેળાનું. આ વખતે તો મેળો પણ નથી થયો, બરાબર છે? એટલે બધાને મેળો જોઈને બહુ યાદ આવશે. તો આપણે એ શબ્દો જે છે એ આડા અને ઊભા આ જે શબ્દો તમને આપેલા છે ખાનાની અંદર બોલ્યો હતું જવાનું છે અને લખવું જવાનું છે. તો ચાલો અહીંયા છે કારેલાનું ચિત્ર અને અહીંયા છે કરેલાનું ચિત્ર. તો કારેલાને શું કહેવાય? ઓકે, કરેલા એટલે કારેલા. પછી છે અહીંયા કરકરો અને ફૂલનું ચિત્ર છે. તો અહીંયા આવશે કરેલા. જે કરો આપેલો છે મેં અને લ લખવાનો છે. આપણે આગળનો ઉભો શબ્દ જે છે બનાવવાનો છે. અહીંયા ટેબલનું ચિત્ર છે, અહીંયા જલેબીનું. તો ટેબલ લઈમાં શું કહેવાય? મેજ. તો જતો આપેલો છે તો અહીંયા આપણે શું લખીશું? મે લખીશું. એવી રીતે અહીંયા જલેબીનું ચિત્ર છે તો જ આપેલો છે, શું લખીશું? લે અને પી. જલે પી એવો શબ્દ તૈયાર થશે. અહીંયા મેળાનું ચિત્ર છે, અહીંયા કેળાનું ચિત્ર. લા લખેલો છે બંનેનો છે અક્ષર. અહીંયા લખશું મેળા, અહીંયા લખશું કે લા, બરાબર છે? ત્યાર પછી અહીંયા ખૂટતા અક્ષરો લખો. અહીંયા તમને જે ખાલી જગ્યા આપેલી છે એમાં એક એક અક્ષર ખૂટે છે. આપણને આગળ શબ્દ આપેલો જ છે પણ પાછળનો શબ્દ લખેલો નથી. તો જો અહીંયા એ ક ખાલી જગ્યા ક, તો અહીંયા આપણે શું લખીશું? એ એટલે એ ક. અહીંયા એ કાંત, તો ખાલી જગ્યા કાંત, તો અહીંયા શું આવશે? એ કાંત. પછી આવશે ચકેલા, ધ ખાલી જગ્યા આ, તો શું આવશે? કેરા. પછી આવશે જે ગ, ખાલી જગ્યા બ, તો શું આવશે? અહીંયા જે બ, બરાબર છે? અહીંયા લેખ ક, તો ખાલી જગ્યા ખ ક, એટલે કે શું આવશે? નહીં માત્ર લે, લેખ ક. પેડ, ખાલી જગ્યા ડ, તો અહીંયા શું આવશે? નહીં માત્ર પેડ. પછી આવશે મેડ, તો ખાલી જગ્યા ડ ક, તો અહીંયા શું આવશે? નહીં માત્ર મેડ, બરાબર છે? સપેડા, ખાલી જગ્યા સ, ખાલી જગ્યા રા, તો અહીંયા શું આવશે? સપેરા. તો આપણે ફરી એક વખત આ ખાલી જગ્યા ભૂલી જઈએ. એક, એકાંત, હથેરા, જેબ, લેખક, પેડ, મેડક, સપેરા, બરાબર છે? આના પહેલાના બધા આપણે સ્વ શીખા એમાં પણ આવી જ રીતની ખાલી જગ્યા આવતી હતી. હવે આપણે ખાલી જગ્યા ભૂલો હથેરા, કરેલા, કેલા, જલેબી. અહીંયા તમને એવા ચિત્રો આપેલા છે કારેલાનું, જલેબીનું, પંસારાનું અને કેળા. એટલે કે જે આપણે બિલ્ડિંગ એવું બનતું હોય ને ત્યાં વધારે માટી, સિમેન્ટ એવું ઉપાડવા માટે કેળા જેવું સાધન જેવું આવે, એનાથી આપણે વસ્તુ જે છે વજનવાળી વસ્તુ એ એક જગ્યાએ બીજી જગ્યાએ લઈ જઈ શકીએ એવું ચિત્ર છે. તો અહીંયા આપણને ખાલી જગ્યાની અંદર જે ચિત્રો આપેલા છે એના નામ છે એમાં આપણે આ કંસમાંથી શોધતું જવાનું છે અને લખતું જવાનું છે. ખાલી જગ્યા ઘડવા ઘડતા હે. ખાલી જગ્યા શું છે? ઘડેલા છે, ભરેલા છે, ઘેલા છે કે જલેબી? ઓકે, ઘરેલા. અહીંયા આપણે લખીશું ઘરેલા આવી રીતે. પછી છે જલેબીનું ચિત્ર. તો રમેશ, ખાલી જગ્યા ખા, તો રમેશ શું
ચાલો જુઓ, તમને અહીંયા આવા વાક્યો આપેલા છે, વાક્યો તમારા સામે વાંચીને લખવાના છે. એકમાત્ર વાળા વાક્યો છે મહેશ પનીર કા ફૂલી લાય. તો અહીંયા આપણે લખીશું મહેશ. તમને અહીંયા વાક્ય ના ટપકા આપેલા હશે, ટપકા જોડવાના છે. બરાબર, પહેલું વાક્ય છે એના ટપકા આપેલા હશે, એ તમારે શું કરવાના છે, જોડવાના છે. ફૂલ લાયા મહેશ, કમલના ફૂલ લાયા એટલે છે મહેશ કમલનું ફૂલ લાયો. પછી છે પેડ પર ચીડિયા હે, લખીશું પેડ પર ચીડિયા હે. એટલે ઝાડ ઉપર ચકલી છે, પેડ એટલે ઝાડ ઉપર ચીડિયા એટલે ચકલી છે. પછી છે મેલે મેં મીઠાઈ મૂકી હે, મીઠાઈ વેચાય છે.